ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે 5 વર્ષની આયુમાં પ્રથમવાર ગૌ ચરાવવાનો પ્રારંભ કરે છે એ દિવસ એટલે ગોપાષ્ટમી. આજનો પાવન પર્વ ગોપાષ્ટમીની આપ સૌને હાર્દિક શુભકામના. ગોવિંદને પ્રસન્ન કરવાનો સરળ ઉપાય છે ગૌ માતાની સેવા, ગૌ સેવા. આપણે પણ પ્રતિદિન આજના પાવન દિવસથી આપણે એ અવશ્ય પ્રણ કરીએ પ્રતિદિન ગૌ સેવા કરવાનો.